जय श्री कृष्ण। ओमकार किचन में तमारू स्वागत छे। आज आप बनाशू मकान लोटनी कचोरी। आ कचोरी स्वाद में टेस्टी लगे, खूब ओछा समय में बनी जाए। तमे 10-15 दिवस सुधी स्टोर कर सको छो। तो चलो बनावानी शुरुआत करिए। मकाईना लोटनी कचोरी बनावामाते अहीं आपणे मकाईनो लोट लीधो छे। मकाईनो लोट तमने बजारमां आसानीथी मळी रहेशे। आपणे क्वांटिटीमां 1 मेजरमेंटनो कप लीधो छे। मोटा वसनमां लई लईशुं। एनाथी अर्धो आपणे घऊंनो लोट एड करवानो छे। तमारे घऊंनो लोट एड न करवो होय तो पण तमे घऊंना लोटने स्कीप करी शको छो। मकाईना लोटनी कचोरी पण बनावी शकाय छे। अहीं आपणे तीखास माटे आदू लसण अने लीला मरचाँनी पेस्ट एड करीशुं। स्वाद अनुसार लीधी छे। स्वाद अनुसार तीखू लाल मरचू एड करीशुं। 2 चमची एड कर्युं छे। मीठू एड करी लईए। 1 चमची आमचूर पाउडर एड करीशुं। 1/2 ચમચી હળદર, 1 ચમચી બેકિંગ સોડા એડ કરીશું, 1/2 ચમચી હિંગ, 1 ચમચી આખું જીરું એડ કરવાનું છે। सारी रीते मिक्स करी लईए। आपणा मसाला लोट में सारी रीते मिक्स थई गया छे। हवे आपणे कांदा एड करवाना छे। कांदा एक मोटो नंग लीधो छे अने आ रीते बारीक चॉप करी लीधो छे। एड करी लईशुं। मिक्स करता जशुं। समारेला लीला धाणा एड करी लईए। આપણા કાંદા લીલા ધાણા મિક્સ થઈ ગયા છે। હવે આપણે બટાકા એડ કરવાના છે। બટાકાને બાફીને છાલ કાઢી લીધી છે, ત્યારબાદ ઠંડા પણ થવા દીધા છે। 4 નંગ બટાકા લીધા છે। બટાકાને આપણે આ રીતે છીણી લઈશું। તમે મેશ પણ કરી શકો છો, મેશ કરીને એડ કરી શકો છો। હું અહીં છીણી લઉં છું। 4 નંગ બટાકા આપણે છીણી લેવાના છે। આપણે બટાકાને છીણી લીધા છે। બટાકાને આપણે લોટની સાથે મિક્સ કરવાના છે। મકાઈના લોટની આ કચોરી બનાવવાની ખૂબ જ સિમ્પલ છે, તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો। તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરો, ખૂબ જ ઝડપમાં બની જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે। સારી રીતે મિક્સ કરતા જશું। અહીં આપણે પાણી જરૂરિયાત પ્રમાણે જ એડ કરવાનું છે। બટાકા મિક્સ થઈ ગયા છે। આપણે લાસ્ટમાં 2 મોટી ચમચી તેલ એડ કરવાનું છે। સારી રીતે મિક્સ કરી લઈએ અને લોટ બાંધવાનો છે। અહીં આપણે પાણી જરા પણ એડ નથી કર્યું। લોટ બનતા જશું, તમને જરૂરિયાત જણાય તો જ તમે પાણી એડ કરજો। તેલ મિક્સ થઈ ગયું છે। હવે આપણે લોટ બાંધી લઈએ। આપણો લોટ બંધાઈ ગયો છે। લોટ બંધાઈ ગયા બાદ ફરીથી આપણે 1/2 ચમચી તેલ એડ કરીશું। તેલને આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ। લોટને 6-7 મિનિટ સુધી રહેવા દઈએ। 10 મિનિટ થઈ ગઈ છે। આપણો લોટ ખૂબ જ સરસ એવો સેટ થઈ ગયો છે। આપણે હવે કચોરી બનાવવાની શરૂઆત કરીશું। એ માટે લોટમાંથી થોડો લોહો લીધો છે। આ રીતે મોતો લેવાનો છે, રાઉન્ડ કરી દઈશું, લોહો બનાવવાનો છે। હવે અહીં આપણે ડસ્ટ કરવા માટે ઘઉંનો લોટ લીધો છે। ઘઉંના સૂકા લોટમાં ડસ્ટ કરી લઈએ। હવે આપણે કચોરીને વણવાની છે। અહીં આપણે મકાઈનો લોટ લીધો છે તો એ માટે વણતી વખતે આપણે જરા પણ જોર નથી આપવાનું, હલકા હાથે જ આપણે આ રીતે વળતા જશું। કચોરીને વધારે પાતળી પણ નથી કરવાની,
कचोरीनी थिकनेस राखवानी छे। आपणी कचोरी वणाई गई छे, तमे जोई शको छो आ रीतनी आपणे थिकनेस राखी छे। आज रीते आपणे बाकीनी कचोरीओ पण वणीने तैयार करवानी छे। प्लेटमां मुकता जशुं। हवे आपणे बीजी कचोरी आज रीते वणवानी छे। थोड़ो पोषण लईने लोहा बनावी लईए। तमे अमारी चेनले सब्सक्राइब न करी होय तो हमणां सब्सक्राइब करी लो। आ रीते आपणे बाकीनी कचोरीओ पण वणी लईशुं। आपणी कचोरी वणाई गई छे। कचोरीने आपणे तळी लईए। तेल पहेलेथी गरम करवा मूकी दीधुं हतुं। आपणे गेसनी फ्लेम मीडियम राखवानी छे अने कचोरीने एक एक करीने ज तळवानी छे। आ रीते एक तरफ થઈ ગઈ છે, બીજી તરફ પલટાવી લઈશું। બીજી તરફ પણ થવા દઈએ। આપણી કચોરી ખૂબ જ સરસ એવી ખીલી ગઈ છે, પ્લેટમાં કાઢી લઈશું। આપણી સરસ મજાની મકાઈના લોટની કચોરીઓ રેડી થઈ ગઈ છે। બનાવવાની ખૂબ જ સિમ્પલ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી। अमारी रेसिपी तमने पसंद आवे तो अमारी रेसिपी ने लाइक अने शेर करो। अमारी आवी नवी नवी रेसिपीओ जोवा माटे अमारी चेनल ने सब्सक्राइब न करी होय तो सब्सक्राइब करी ले।